नमस्कार दर्शक मित्रों, कच्छिया टीवी समाचार में आपनो हार्दिक स्वागत छे। हूँ आपनी साथे जुली पढ़ारिया, जोईए स्थानिक समाचार। समग्र भारत में शौचालयों बनावानुं काम पूर जोश में चाले छे, त्यारे घर आंगणे कच्छ जिला में जुदी जुदी संस्थाओं तथा सरकार तरफ थी शौचालयों बांधवानुं काम हाथ पर लेवायुं छे। समग्र बाबते जिला पंचायतना प्रमुख त्रिकमभाई छांगाए माहिती आपी। स्वच्छ भारत तथा घरे घर शौचालय बांधवानुं अभियान प्रधानमंत्री नरेन्द्रभाई मोदीए हाथ उपर लीधुं छे। आ योजना अंतर्गत शौचालयो बांधवानुं काम धमधोकार चाले छे, त्यारे कच्छमां कई रीते कामगीरी चाले छे ते बाबते त्रिकमभाई छांगाए जणाव्युं के ચોક્કસપણે સારી વાત છે। શૌચાલયને જ્યાં સુધી સંબંધ છે ત્યાં સુધી અને ખાસ કરીને સ્વચ્છતા પણ એની સાથે સાથે નિર્મળ ભારતની જે સંકલ્પના છે ચોક્કસપણે સાકાર કરવાની દિશામાં જઈ રહ્યા છીએ। જગતનો ઇતિહાસ બતાવે છે કે કોઈ પણ પ્રકારની રિવોલ્યુશન જ્યારે થાય છે ત્યારે થોડોક સમય જાગૃતિના અભાવે કદાચ પૂરતો સહયોગ નથી મળ્યો, પરંતુ ખૂબ જૂના ભૂતકાળથી જોઈએ તો જ્યારે લોકોને એ માટેની સાચી વાત સમજાય છે ત્યારે લોકોએ સામે ચાલીને એ બાબતને સ્વીકારવાના એક નહીં અનેકવિધ દ્રષ્ટાંતો, એ જ રીતે આ વસ્તુ પણ અતિશય લોકો માટે જરૂરિયાત છે। એટલે સમગ્ર જિલ્લામાં અને રાજ્ય અને રાષ્ટ્રીય લેવલે એની જાગૃતિ મોટાભાગે લોકો સુધી પહોંચી ગઈ છે। આવતા દિવસોમાં સમગ્ર તંત્રના માધ્યમથી આ સંપૂર્ણ સ્વચ્છ ભારતની જે કલ્પના છે એ સાકાર કરવાની દિશામાં કચ્છ જિલ્લો પણ અગ્રેસર થઈ રહ્યો છે। લક્ષ્યાંક તો આપણે તો 100% શૌચાલયો બનાવવાની વાત છે, 100% શૌચાલયો એક પણ ઘર બાકી નથી। એટલું નહીં, આપને ખ્યાલ પણ હશે કે સરકારે હવે એ પણ જાહેર કર્યું છે કે આગામી જે સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીઓમાં છે એ ચૂંટણીઓમાં પણ જેના ઘરમાં શૌચાલય નહીં હોય ઉમેદવારી નહીં કરી શકે, આવા પ્રકારની સુંદર પ્રકારની વ્યવસ્થા સરકાર દ્વારા થઈ છે। કલ્ચર ફોર મેન્સ એથલેટિક વેરની અગ્રગણ્ય કલ્ચર કંપનીનો શોરૂમ એટલે કલ્ચર ફોર મેન્સ। લગ્ન પ્રસંગને અનુરૂપ અને તમારી પર્સનાલિટીને શોભે એવા તમામ એથલેટિક વેર અમારે ત્યાંથી મળી રહેશે, તો રાહ શેની જુઓ છો? પધારો આપના શોરૂમમાં અને મેળવો અદ્ભુત એથલેટિક વેર। અમારું સરનામું છે ગોવાળ શેરી, વાગડ 2-24 સમાજવાડીની પાસે, વાણિયાવાડ, ભુજ, કચ્છ। અમારો સંપર્ક કરવા માટે ડાયલ કરો 9909227595 0283222795। ભુજની જૂની બકાલી કોલોનીમાં એક નહીં અનેક સમસ્યા, પ્રાથમિક સુવિધાઓનો અભાવ। ભુજ નગરપાલિકા લોકોને પ્રાથમિક સુવિધા આપવામાં નિષ્ફળ નીવડ્યું છે તે આ પરથી દેખાઈ રહ્યું છે। ભુજની જૂની બકાલી કોલોનીમાં 400 ઘરો આવેલા છે। અહીં અગાઉ સીસી રોડ બનાવાયો હતો ત્યારે ગટરની લાઇનનું કામ થતાં સીસી રોડનો સોથ વળી ગયો, હવે રોડ પણ બનતો નથી તો મોટા ભાગની રોડ લાઇટો બંધ હાલતમાં છે। ચારે તરફ સફાઈના અભાવે ગંદકી જોવા મળે છે, બાવળિયાના ઝુંડ ખડકાયા છે, રાત્રિ દરમિયાન જીવજંતુ નીકળતા રહેવાસીઓ પરેશાન બની ગયા છે, પાણી ક્યારેક આવે અને ક્યારેક આવતું નથી। આમ આ વિસ્તાર પ્રત્યે નગરપાલિકાના જવાબદારો ઉર્માયું વર્તન દાખવે છે, રજૂઆતો કરીને થાકી ગયા છે પરંતુ કોઈ નિરાકરણ થતું નથી। યોગ્ય નિરાકરણ નહીં થાય તો આ વિસ્તારના રહેવાસીઓ ગાંધી ચિંધ્યા માર્ગે જશે તેવી ચીમકી ઉચ્ચારી છે। સ્ટોરી બાય કૌશિક છાયા, કેમેરામેન હિરેન ગોર। અને અહીંયા કને અમારી સમસ્યા એવી છે કે અમારા કને પહેલે તો પાણી નતો આવતો, પાણી માટે અમને હડતાલમાં ઉતરવું પડ્યું, અમારા કને અહીંયા કને કોઈ સફાઈ કરવા માટે નથી આવતો, રોડ લાઇટનો કઈ ઠેકાણા નથી, રોડ લાઇટ બળતી જ નથી, અને રોડ પણ જે ગટરના કામ થયા ત્યારે રોડ પણ ખોદેલા પડ્યા છે, હજી એ જ નહીં હાલતમાં છે। નગરપાલિકા નથી સફાઈ કરાવતી, નથી રોડ સરખા કરાવતી, અમે તો નગરપાલિકામાં હાલી હાલીને અમારા પગ ઘસાઈ ગયા છે, પણ અમને કોઈ જવાબ દેતો નથી ત્યાં કને। જૂની બકાલી કોલોનીમાં એકતા શેરીની આજુબાજુમાં તો અમારે તો અહીંયા હાલત એકદમ ગંભીર રીતે છે, કારણ કે ઘણીવાર લાઇટો પણ છે નહીં, થાંભલા છે, તો લાઇટો માટે અમે અવારનવાર 5-6 મહિના થાય એક લાઇટ માટે અમારી કંપનીનો લખેલી છે, મારા પાસે એની સાબિતી પુરાવા છે, પણ તેમ છતાં એ સમજી લો કોઈ રીતે દાદ દેતા નથી। અને અહીંયા જો એવી પોઝિશન છે કે અવારનવાર કોઈક ને કોઈક પડી જ જાય, અંધારામાં કાંઈ દેખાતું જ નથી, એક ખાલી સમજી લો કે નોર્મલ આપણે પગ રાખવો હોય તો એ વિચાર પડે કે ક્યાં રાખવો, અવારનવાર અમારે અહીંયા સમજી લો કચરાના કારણે ડગલા પડ્યા જાય, તમે દેખાય છે બરાબર, તો અહીંયા ડગલામાં સાપ પછી જંતુ જંગલી જાનવર અને ઘણી તકલીફો પડે છે। સદીઓથી સૂતેલું સફેદ રણ રામકથા સાંભળશે,
વાયબલ ફાઉન્ડેશન તારીખ 10-1-2015 થી 18-1-2015 સુધી સાથે રહેવા જમવાની સુવિધા. દુનિયાના ખૂણે બેઠેલા ધર્મ પ્રેમી, રાષ્ટ્ર પ્રેમી, કોમી એકતાના હિમાયતીઓને અને ભાવિકોને નોતરું પાઠવે છે. ભુજથી 100 કિલોમીટરના અંતરે આવેલા પવિત્ર કથા સ્થળે જ ટેન્ટ સિટીનું પણ નિર્માણ થઈ રહ્યું છે. ખાવડાથી મંડપ સુધી અંદાજે 5,000 જણ રહી શકે તેવી વ્યવસ્થા, સાથે પ્રવેશ ફી વગર ભાવિકગણને આરામથી બેસવાની સુવિધા. કચ્છમાં મોરારી બાપુની 25મી કથા અને આ કથા સાથે પૂજ્ય મોરારી બાપુ 749 રામકથા પૂર્ણ કરશે. કથા સ્થળ ભુજ તાલુકા પશ્ચિમ વિસ્તારના ધોરડો નજીક કાંડવાંટ ગામે. કથા આયોજક ભુજ બાઇબલ ફાઉન્ડેશન, ડોક્ટર મિલિંદ જોશી, ડોક્ટર ઋષિ જોશી. થોડા દિવસ અગાઉ જ અધિક્ષક કલેક્ટરે જાહેરનામું બહાર પાડ્યું હતું કે શહેરમાં ગાયોને ઘાસચારો ખવડાવવો નહીં. તેમ છતાં અમુક ઠેકેદારો પોતાની ગાયો લઈ જાહેર સ્થળો પર વાડો બનાવી અને ઘાસચારાનું વેચાણ કરે છે અને ધાર્મિક લોકો ઠેકેદારો પાસેથી ઘાસચારો લઈને ત્યાં ઉભેલી ગાયોને ખવડાવે છે, જેને કારણે અનેક સમસ્યાઓ ઉભી થાય છે. નજર કરીએ રિપોર્ટ પર. આજે ભુજના મહાદેવ ગેટથી સ્વામિનારાયણ પ્રસાદી મંદિર અને આયના મહેલ તરફ જતો રસ્તો, અહીં મહિલા ઠેકેદારો દ્વારા પોતાની જ ગાયોનો વાડો બનાવી રાખવામાં આવે છે અને ઘાસચારાનું વેચાણ કરે છે. અહીંથી દરરોજ મોટી સંખ્યામાં પ્રવાસીઓ પસાર થાય છે અને આયના મહેલમાં જાય છે. આ જ રસ્તા પર મહિલા ઠેકેદારો દ્વારા ઘાસચારાનું વેચાણ કરવામાં આવે છે અને કલેક્ટરના જાહેરનામાનું સરિયામ ભંગ થાય છે. જો કલેક્ટરનું જાહેરનામું અમલમાં હોય તો જાહેરનામાનું પાલન કરાવવાની જવાબદારી પોલીસના શિરે હોય છે, પરંતુ પોલીસ પણ આવી મહિલાઓ સામે કાર્યવાહી કરતી નથી. અને ભુજ નગરપાલિકાની વાત જ ન પૂછો. સ્થાનિક લોકો દ્વારા આ બાબતે અનેક વખતે લેખિતમાં રજૂઆતો કરવામાં આવી છે, પરંતુ કોઈ પણ જાતનું પરિણામ આવ્યું નથી. રાહતદારીઓ તો પસાર થાય જ છે, રોજ મોટરસાઇકલ વાળા પસાર થાય છે, ગાયો ભરકે અંદર બાજે, અહીંયા રસ્તા ઉપર છાણ કરે અને આ બધા દાનવીર આવે આપણા 10-10 રૂપિયામાં અહીંયા ઘેરો ખવડાવે. જાહેરનામાન ભંગ થાય છે મેજિસ્ટ્રેટના, અને આ બાબતે પોલીસ ફરિયાદ કરેલ છે, પોલીસ સ્ટેશનમાં પણ કરેલ છે. PH વૈષ્ણવ સાહેબ છે વિદ્વાન એડવોકેટ, એમને પણ કરેલ છે, કોઈને દાદ દેતા નથી. બીજા બધા 2-3 ઠેકાણે આવા છે જે રોડ ઉપર જ છે. ક્યારેક ગાય ભરકે ને ઓચિંદાનું આવે તો મોટરસાઇકલવાળું કે કોઈ મોટી ઉંમરના પસાર થતા હોય તો એને નુકસાન કરે છે. અગાઉ આવી જ ચૂક્યા છે. અહીંયા પણ એકવાર ગાય પડી ગઈ નીચે, અને ભાડાનું પ્લોટ છે એટલે કોઈ કંઈ કહી શકતું નથી. જ્યાં તમને મળી રહેશે અવનવી ફેશનના બ્રાન્ડેડ કંપનીના સલવાર સૂટ, કોટન ડ્રેસ, કુર્તી તેમજ રેડીમેડ ડ્રેસની લેટેસ્ટ વેરાયટીઓ, અને હા, લગ્ન પ્રસંગ માટે લેટેસ્ટ પાર્ટી વેર ડ્રેસીસ પણ ઉપલબ્ધ. તો અવનવી વેરાયટીઓ નિહાળવા એકવાર અવશ્ય મુલાકાત લ્યો હરા ધ એવરગ્રીન લેડીઝ ડ્રેસ મટીરિયલ્સની. એડ્રેસ: શોપ નંબર 5, ડાયમંડ પ્લાઝા, વ્હાઈટ બિલ્ડિંગ સામે, વાણિયાવાડ, ભુજ. કોન્ટેક્ટ નંબર 9825153687. ૨૦૧૪માં પશ્ચિમ કચ્છમાં 79 પાસાની દરખાસ્ત કરાઈ, 78 ઈસમોને 5 જિલ્લામાંથી તડી પાર કરાયા. વર્ષ 2014 દરમિયાન કચ્છ જિલ્લામાં ગૌહત્યાના બનાવો બનવા પામ્યા હતા, તેમજ દેશી વિદેશી દારૂ પણ મોટી માત્રામાં ઝડપાયો હતો. એકથી વધુ ગુનાઓ આચરનારા ઈસમો સામે પશ્ચિમ કચ્છ લોકલ ક્રાઇમ બ્રાન્ચ દ્વારા 79 દરખાસ્તો મોકલવામાં આવી હતી, જેમાં મોટાભાગની દરખાસ્તો જિલ્લા કલેક્ટરે માન્ય રાખીને રાજ્યની જુદી જુદી જેલોમાં આરોપીઓને ધકેલી દેવામાં આવ્યા હતા. સ્ટોરી બાય કૌશિક છાયા, કેમેરામેન હિરેન ગોર, ગિરીશ જોશી, પોલીસ હેડકોન્સ્ટેબલ, લોકલ ક્રાઇમ બ્રાન્ચ, કચ્છ ભુજ. વર્ષ 2014માં પશ્ચિમ કચ્છ ભુજ જિલ્લામાં પ્રોહિબિશનના બુટલેકરો તેમજ ક્રૂર પેશન્ડો અને માથાભારે ઈસમો વિરુદ્ધમાં પોલીસ અધિક્ષક શ્રી પશ્ચિમ કચ્છની સૂચનાથી કુલ 69 દરખાસ્તો તૈયાર કરી અને જિલ્લા મેજિસ્ટ્રેટ ભુજ સમક્ષ મૂકવામાં આવેલ છે. જે પૈકી જિલ્લા મેજિસ્ટ્રેટશ્રીએ વોરંટો ઇસ્યુ કરેલ છે તેવા ઈસમોને પાસા તળે અટકાયત કરી અને તેઓના વોરંટ મુજબ જુદી જુદી જેલોમાં અત્રેથી મોકલી દેવામાં આવેલ છે. વર્ષ 2014માં પ્રોહિબુટલેકરો છે, માથાભારે ઈસમો છે, એવા તમામ ઈસમો વિરુદ્ધમાં અમે કુલ 154 દરખાસ્તો તૈયાર કરી અને
અલગ અલગ સબ ડિવિઝનલ મેજિસ્ટ્રેટો સમક્ષ મૂકવામાં આવેલી હતી. તે પૈકી સબ ડિવિઝન મેજિસ્ટ્રેટ શ્રીઓએ 78 દરખાસ્તોને મંજૂરી આપેલ છે અને તેવા ઇસમોને પશ્ચિમ કચ્છ, ભુજ તથા તેને અડીને આવેલા 5 જિલ્લામાંથી હદપાર કરવા હુકમ કરતા તેવા ઇસમોને પશ્ચિમ કચ્છ, ભુજ જિલ્લામાંથી હદપાર કરવામાં આવેલ છે. આ બિનખેતી કરેલી જમીન છે અને તલવાણા ગામને અડીને છે. પ્લસ 72 હપ્તા 2500 રૂપિયાના છે, જેની અંદર 7 હપ્તા 12,500 રૂપિયાના આવે છે અને 180,000માં તમને રોકડામાં આપું છું અને તરત દસ્તાવેજ થઈ જાય છે, એટલે 70,000 રૂપિયાનો તમને ફાયદો થાય. બીજું 3.5 લાખ રૂપિયા તમે મને આજે આપો, તમને પ્લોટનો દસ્તાવેજ કરી આપું ને એ તમને 6 વર્ષનો ચેક હું તમને પાછો લખીને આપું છું, એટલે તમને પૈસા પરત મળી જાય છે અને પ્લોટ મફત થાય છે. તો સાથે રોડ જગ્યા છે અને લાખો રૂપિયાના ઇનામ છે એની અંદર. જો આ સ્કીમ આપણને સારી લાગી અને બીજું તો રોલટેજ જગ્યા છે અને લાખોના ઇનામોનો લાભ તો ખરો છે. અંકલ, તો અમારો પ્લોટ પણ બુક કરી આપો ને. અમે આ સ્કીમમાં પ્લોટ બુક કરાવ્યો છે, તો તમે પણ આ તકનો લાભ લ્યો અને હનુમાન ડેવલપર્સમાં પ્લોટ બુકિંગ કરાવવા અવશ્ય પધારો. તો અમારું સરનામું છે હનુમાન ડેવલપર્સ, રાજપૂત ક્ષત્રિય સમાજવાડી નીચે, ઓફિસ નંબર 4, માધાપર, ભુજ, કચ્છ. અમારો કોન્ટેક્ટ નંબર છે 8000828871199244149 60. કચ્છ મેં ધૂન રેસિડેન્સી નહીં દેખા તો પૂછી નહીં દેખા. બ્રાઇડલ ફેશનના પલટાતા પ્રવાહમાં અને પરિવર્તનના દોરમાં આપની પસંદગીને પૂર્ણવિરામ આપવા શુભ પ્રસંગોની ખરીદી કરતા પહેલા અવશ્ય બ્રાઇડલ શોરૂમની મુલાકાત લો. બ્રાઇડલ સારીઝ, ડિઝાઇનર સારીઝ, દરબારી સારીઝ, ચણિયા ચોલી, ઘરચોળા, પાનેતર, પંજાબી શૂટ, વિશાળ ફલક, મોકળાશ ભર્યા નયનરમ્ય શીતળ વાતાવરણ સાથે બ્રાઇડલનો લુક જોવા આપને આવકારીએ છીએ. આપના જ શોરૂમનું સરનામું બ્રાઇડલ શોરૂમ, મહેન્દ્ર અગરબત્તીની બાજુમાં, ભાંજી સ્ટ્રીટ, છઠીબારી રિંગ રોડ, ભુજ, કચ્છ. મહેન્દ્રભાઈ વોરા, દુલ્હન સાડીવાળા, 9427438781. મીત વોરા, 9408435141. સસરાની મિલકત ઉપર પુત્રવધુનો હક બનતો નથી. અગાઉના સુપ્રીમ કોર્ટના ચુકાદાને ટાંકીને દિલ્હીની કોર્ટે જણાવ્યું. સમગ્ર બાબતે ભુજના પ્રખ્યાત એડવોકેટ મહેન્દ્ર ઠક્કરે ચર્ચા કરી. પુત્રવધુએ પોતાની સસરાની મિલકતમાંથી ભાગ માગ્યો અને ત્યારે કોર્ટે એમ ઠરાવ્યું કે પુત્રવધુને જ્યાં સુધી હયાતી છે અથવા તો કોઈ પણ કારણોસર એને ભાગ મળી શકે નહીં. આ સુપ્રીમ કોર્ટે પણ ભૂતકાળમાં ઠરાવ્યું હતું અને ગઈકાલે એક દિલ્હી કોર્ટે પણ આવો ચુકાદો આપ્યો છે. શું ચુકાદો છે, શું એની છણાવટ થઈ શકે તે આપણે વિદ્વાન વકીલશ્રી પાસે સાંભળીએ. જે દિલ્હી હાઈકોર્ટે તાજેતરમાં જે ચુકાદો આપ્યો છે, જે વર્તમાન પત્રોમાં પણ જે પ્રસિદ્ધ થયો છે, એ જે કેસની જે હકીકતોનો જો અભ્યાસ કરીએ તો જે દિલ્હી હાઈકોર્ટે જે નિર્ણય આપેલ છે તે યોગ્ય છે. તે રીતે કારણ કે જે પત્ની છે એ જે કંઈ મિલકતના હકો અને ભરણપોષણના હકો જે માંગી શકે છે તે એના પતિ પાસેથી માંગી શકે છે અને પતિની મિલકતોમાંથી માંગી શકે છે. એ એક લોજિકલ ચુકાદો છે અને કાયદાકીય જે પરિસ્થિતિ છે એ લોજિકના આધારે જ એ રીતે ડેવલપ થયેલી છે. કાયદો હંમેશા લોજિક ઉપરથી જ બનતો હોય છે. હાલના કિસ્સામાં જે સસરા જે છે એની મિલકતો સાથે સીધી રીતે પત્નીને કોઈ હક માંગવાનો કોઈ એવો કાયદો કે અધિકાર નથી. જ્યાં સુધી સસરાયા છે, સસરાના જે મિલકતો છે એ જ્યાં સુધી પતિને વારસાઈ હક એ પ્રાપ્ત ન થાય ત્યાં સુધી એ પત્ની જે છે એમાંથી કોઈ હક માંગી શકે નહીં, કારણ કે પતિનો હક જ જ્યાં ઉત્પન્ન નથી થયો. તો એ સંજોગોમાં જે દિલ્હી હાઈકોર્ટે જે સુપ્રીમ કોર્ટના ચુકાદાનો સંદર્ભ ટાંકી અને એનો હોલ ઓપીને જે કંઈ નિર્ણય આપેલ છે એ તદ્દન લીગલ અને વ્યાજબી છે. પટેલ ટૂર્સ એન્ડ ટ્રાવેલ્સ, ગુજરાતમાં પહેલી વાર ભુજ અમદાવાદ ભુજ સ્કેનિયા લક્ઝરીઝ ન્યુ બ્રાન્ડ સેવા. ભુજ થી અમદાવાદ અને અમદાવાદ થી ભુજ સવારે 8 કલાકે, 10:30 કલાકે, 3:30 કલાકે તેમજ 5:30 કલાકે ભુજ થી અમદાવાદ એરપોર્ટ તેમજ રાત્રે 10:30 કલાકે સ્લીપર વોલ્વો ડેલી સર્વિસ.
આપની યાત્રા, પ્રવાસ, પર્યટન, લગ્ન પ્રસંગોને વર્લ્ડ ક્લાસ બનાવો. પટેલ ટૂર્સ એન્ડ ટ્રાવેલ્સ ના સંગે સરનામું પટેલ ટૂર્સ એન્ડ ટ્રાવેલ્સ, વીડી હાઈસ્કૂલ પાસે ભુજ. ફોન નંબર 02832224477 યા 221499 યા મોબાઈલ નંબર 9925244258 યા 59 યા 60. અમદાવાદ પ્રહલાદ નગર ગાર્ડન, ફોન નંબર 07926576492 યા 26577811 યા મોબાઈલ નંબર 9925244251. વેબસાઇટ www.pateltoursandtravels.com યા www.pttbus.in. ભારત સરકાર ઉજવે છે પ્રવાસી ભારતીય દિવસ. આ કાર્યક્રમ હેઠળ ગુજરાત સરકારે 7-9 જાન્યુઆરી પ્રવાસી ભારતીય દિવસ ઉજવવાનું નક્કી કરેલ છે. પ્રવાસીઓ માટે વાઇન શોપ ઉપરથી દારૂની પરમિટ અને ખરીદી માટે સરકારે સમયમાં વધારો કર્યો. ભારત સરકાર પ્રવાસી ભારતીય દિવસની ઉજવણી કરી રહી છે. ઘર આંગણે ગુજરાત સરકાર પણ 3 દિવસનો પ્રવાસીઓ માટે મહોત્સવનું આયોજન કરેલ છે, જેમાં વાઇન શોપ ઉપરથી પરમિટ હોલ્ડર તથા વિદેશી પ્રવાસીઓ અને ભારતીય પ્રવાસીઓ માટે દારૂ ખરીદવા માટેના સમયમાં છૂટછાટ આપવાનો પરિપત્ર કરેલ છે. સમગ્ર બાબતે નશાબંધી અને આબકારી જકાત વિભાગના અધિક્ષકે ટેલિફોન ઉપર વાતચીત કરતા જણાવ્યું કે હાજી નવીનભાઈ મહેતા સાહેબ, એમાં એવું છે કે ગુજરાત સરકારે આજે જ પરિપત્ર બહાર પાડ્યો છે અને NRI વિદેશી પ્રવાસીઓ, ટુરિસ્ટો, મુલાકાતીઓ વગેરેની સવલત માટે એમને નિયમો મુજબ કાયદેસરની પરમિટ લીધે એમને જરૂરી પ્રમાણે વિદેશી દારૂ મળી રહેવે એ હેતુથી સરકારે સવારના 10 થી રાતના 10 વાગ્યા સુધી વાઇન શોપ ચાલુ રાખવા માટેનો હુકમ બહાર પાડેલો છે. તો શરત એટલે છે કે એમની પાસે કાયદેસરની ગુજરાત સરકારની વિદેશી દારૂ પીવા માટેની પરમિટ હોવી જોઈએ, ફરજિયાત. જે આ ઉપરાંત એમની હાઈકાર્ડો હોવો જોઈએ, એ ક્યાંથી આવેલા છે, ક્યાં રહેવાના છે, રોયલ નર્સરી કચ્છનું જાણીતું અને જૂનામાં જૂનું સ્થળ એટલે રોયલ નર્સરી, જેમાં આપને મળશે ઇન્ડોર તથા આઉટડોર પ્લાન્ટ નો ખજાનો. ઘર આંગણા તથા ફાર્મ હાઉસ ની શોભા માટે ગુલાબ, જાસૂદ, ચમેલી, રાતરાણી, ચાંદની ટગર, બારમાસી, લેન્ટેના, જેસ્ટોફા, એકજોરા, જુફરબિયા, ફાઇકર્સ, ફાઇકર્સ પાંડા, સાયકસ, ક્રિસમસ ટ્રી, ટેબલ પામ, પિસ્ટલ પામ, ટ્રાવેલ્સ પામ, બોગન વેલ, પેટ્રિયા વેલ, જેકોમેસિયા, મધુમાલતી, મધુકામિની, દમવેલ, જાઈ, પીળો ચંપો, સફેદ ચંપો, નાગ ચંપો, ગોલ્ડન વાસ, બ્રેસીના, સોંગ ઓફ ઇન્ડિયા, ડાફન બેકિયા, મિની માર્બલ જાસૂદ, મની પ્લાન્ટ, લીલી ચા, અલુસી, અજમો, ફુદીના, તુલસી, નગોર, પારિજાત, સીસમ, મીઠો ખારો લીમડો, અર્જુન, કોદિયા, બોટલ બ્રશ, બોરસલી, કદમ, ઉમરો, કરંજ, ગુલમહોર, પલટા પ્રોમ, દાડમ, ચીકુ, અંજીર, લીંબુ, મોસંબી, ચકોતરા, સંતરા, આમળા, સેતુર, ચેરી, આશોપાલવ, બુચ વગેરેના રોપા. કાર્પેટ લોન મેળવવાનું જાણીતું સ્થળ રોયલ નર્સરી. કચ્છમાં કોઈ પણ સ્થળે નવા બગીચા તૈયાર કરવા માટે તથા બગીચાના મેન્ટેનન્સ માટે સંપર્ક કરો બબુભાઈ ગઢવી 9825857394, ઇબ્રાહીમ સુમરા 9913113710. કચ્છમાંથી ગુમ થયેલા બાળકો તેમજ ભિક્ષાવૃત્તિ સાથે જોડાયેલા બાળકોની શોધખોળની કામગીરી પોલીસે હાથ ધરી છે. પશ્ચિમ કચ્છ SP DN પટેલના માર્ગદર્શન હેઠળ આ જાન્યુઆરી માસમાં સ્પેશિયલ ડ્રાઈવ ચલાવવામાં આવી રહી છે. આ ડ્રાઈવ અંતર્ગત ગુમ થયેલા બાળકોની શોધખોળ શરૂ કરાઈ. કચ્છમાંથી તેમજ અન્ય શહેરોમાંથી ગુમ થયેલા બાળકો જો કચ્છમાં હોય તો તેની શોધખોળ કરી પોતાના વતન મોકલાવવા તેમજ બસ સ્ટેન્ડ, રેલવે સ્ટેશન પર જે બાળકો ભિક્ષાવૃત્તિ સાથે જોડાયેલા છે તેવા બાળકોને વિશ્વાસમાં લઈ પૂછપરછ કરવામાં આવી રહી છે અને આ બાળકો ક્યાંના છે, ક્યાંથી આવ્યા છે તેની જાણકારી લઈ આ બાળકોને પોતાના વતન પહોંચાડવામાં આવે છે. તેના ઉદ્દેશ્યથી જાન્યુઆરી માસ દરમિયાન પશ્ચિમ કચ્છ પોલીસ દ્વારા આ ખાસ ડ્રાઈવનું આયોજન કરવામાં આવ્યું છે અને અમારે આ DSP સાહેબ તરફથી મહેરબાનશ્રી પોલીસ અધિક્ષક સાહેબના મેસેજ અન્વયે ઓપરેશન સ્માઇલ તારીખ 1-1-2015 થી તારીખ 30-1-2015 સુધી ડ્રાઈવ રાખવામાં આવેલ છે, જેમાં જે ગુમ થયેલ બાળકો હોય
પછી ભીખ માંગતા બાળકો હોય તેને મીન્સ શોધવાની કામગીરી, અને ભીખ માંગતા બાળકો હોય તેની વિશ્વાસમાં લઈ તેના માતા પિતાનું નામ શું છે, તે કઈ જગ્યાએથી આવે છે અને તે કઈ ભાષા બોલે છે, અને તેની વિડીયોગ્રાફી તેમજ ફોટોગ્રાફી પણ અમે આ ડ્રાઈવ દરમિયાન કરીએ છીએ. ધાર્મિક જગ્યાઓમાં તથા રેલવે સ્ટેશન, બસ સ્ટેશન અને એવી ભીડભાડવાળી જગ્યાઓમાં જે વધારે પડતા ભીખ માંગતા બાળકો હોય તેને અમે સતત એના સંપર્કમાં રહી અને તે મૂળ ક્યાંનો છે અને ક્યાંથી આવે છે અને તેનું માતા પિતાનું નામ એવું જાણી અને અમે એને પોતાના વતનમાં અથવા તો બહારના જિલ્લાનો હોય તો એના માતા પિતાને ત્યાં અમે એનો મેળાપ કરવા માટે સતત કાર્યશીલ કામગીરી કરીએ છીએ. સિટી ગેસ્ટ હાઉસ ભુજમાં રહેવાની ઉત્તમ સગવડ સાથે વ્યાજબી ભાવ, રૂમ ચાર્જિસમાં પણ ઓછા દરે, જેમાં સિંગલ રૂમ કોમન બાથરૂમ રૂપિયા 300, ડબલ રૂમ કોમન બાથરૂમ રૂપિયા 400, ડબલ ડિલક્સ રૂમ એટેચ બાથરૂમ રૂપિયા 500, એક્સ્ટ્રા બેડ ચાર્જ રૂપિયા 100 ના નજીવા દરે. સરનામું સિટી ગેસ્ટ હાઉસ, લંગાશેરી, દરબારગઢ પોસ્ટ ઓફિસ ની સામે, ભુજ કચ્છ. મોબાઈલ નંબર 9913922669. અમારું બીજું ફર્મ એટલે હિન્દુસ્તાન રેસ્ટોરન્ટ, જેમાં તમને સ્પેશિયલ ગુજરાતી થાળી સાથે જમવાની ઉત્તમ સગવડ, જેમાં ફિક્સ થાળી રૂપિયા 40, ફૂલ થાળી રૂપિયા 60, સમય દરરોજ સવારે 11 થી 4 અને સાંજે 7 થી 10, તેમજ રવિવારે સાંજે. સ્થળ હિન્દુસ્તાન રેસ્ટોરન્ટ, બસ સ્ટેશન અને સાથી સિનેમાની બાજુમાં, ભિંડી બજાર, ભુજ. પ્રોપ્રાઇટર એચ સોનારા સુથરીવાલા. મોબાઈલ નંબર 9909700059. તો દર્શક મિત્રો, જોઈએ હવે ક્રાઇમ એન્ડ પનિશમેન્ટ. ભુજના જિલ્લા ઉદ્યોગ કેન્દ્ર પાસે આવેલા સર્કલ પાસે ગઈકાલે રાત્રે તસ્કરોએ સિકંદર શમા નામના યુવકને માથાના ભાગે ધોકો મારી યુવકના પાકીટમાં રહેલા 3300 રૂપિયા લઈ નાસી છૂટ્યા છે. છેલ્લા થોડાક સમયથી ભુજમાં તસ્કરોનો ત્રાસ વધી રહ્યો છે. ચોરી અને લૂંટફાટના બનાવો દિન પ્રતિદિન વધી રહ્યા છે, ત્યારે સવાલ પોલીસની કામગીરી ઉપર ઉઠે તે વ્યાજબી છે. સોમવારના રાત્રે 10:30 વાગ્યાના અરસામાં સિકંદર શમા નામનો યુવક જિલ્લા ઉદ્યોગ કેન્દ્ર પાસે પસાર થઈ રહ્યો હતો, ત્યારે તસ્કરોએ આ યુવકના માથાના ભાગે લાકડાનો ધોકો મારી 3300 રૂપિયા લઈ નાસી છૂટ્યા હતા. આ યુવકને ગંભીર હાલતમાં જીકે જનરલ હોસ્પિટલમાં દાખલ કરાયો છે. વધુ તપાસ પોલીસ ચલાવી રહી છે. અરે શર્માજી, યે પાણી લેકે કોઈ નયા કસરત કર રહે હો ક્યા? અરે નહીં, ગેસ ખતમ હો ગઈ હૈ, ઇસલિયે ધૂપ સે પાણી ગરમ કર રહા હું. અબ એસી ઠંડ મેં ઠંડે પાણી સે નાના અપને બસ કી બાત નહીં હૈ. અચ્છા, તો આપ બિના સમજ હી નિકલે. અરે ક્યા બાત કર રહે હૈ આપ? એક મિનટ સમજાતા હું. શર્માજી, અગર આપ યુરા ટોમ સોલર વોટર હીટર લગવાતે તો ગેસ કા પૈસા બચાતે ઓર ગરમ પાણી ફ્રી મેં હી પાતે. ઇતની ઠંડ મેં ગરમ પાણી? હા હા, યુરા ટોમ સોલર વોટર હીટર દેતા હૈ ઠંડી મેં ભી ગરમ પાણી કી ગેરંટી. ઓર હાં, અબ તો 8 સાલ કી વોરંટી ભી ઉપલબ્ધ હૈ. અરે કહાં ચલ દીએ યુરા ટોમ લેને? સમજદાર લોગો કી પસંદ, યુરા ટોમ સોલર વોટર હીટર. યુરાટોમ સોલર વોટર હીટર માં સરકાર માન્ય સબસિડી ઉપલબ્ધ. ન્યુ વર્સાની ઇલેક્ટ્રિકલ ઓથોરાઇઝ ડીલર. એડ્રેસ 2 વિજય એપાર્ટમેન્ટ, નિયર ઓલ ઇન્ડિયા રેડિયો, ભુજ કચ્છ. ફોન નંબર 02832226162. મોબાઈલ નંબર 9825251984, 9427272620. ઇમેલ newvarshaniilectrical@hotmail.com. ભુજના નાગરચકલા વિસ્તારમાં ગઈકાલે અચાનક આગનું છબકલું જોવા મળ્યું હતું. સ્થાનિક લોકોની સમય સૂચકતાને કારણે મોટી જાનહાની ટળી હતી, પણ આગ કેવી રીતે લાગી તે તપાસનો વિષય છે. નાગરચકલા વિસ્તાર હંમેશા ભરચક હોય છે, એવા ભરચક વિસ્તારમાં બાવળિયામાં આગ લાગી હતી. સદભાગ્યે મોટી આગ લાગે તે પહેલા જ સ્થાનિક લોકોએ પાણીથી આગ પર કાબુ મેળવી લીધો હતો, જેથી મોટી દુર્ઘટના ટળી હતી. સવારે 10 વાગે આગ લાગી, કારણ ખ્યાલ નથી, કોઈ પણ કારણોસર આગ લાગી, કે નગરપાલિકા વાળા કચરો બાળ્યો છે એ ખ્યાલ નથી, કે રસ્તે હાલતા કોઈ એક આગ
પણ આ કેટલી વિકરાળ હતી કે અહીંયાથી રસ્તે આવતા માણસો પણ એકદમ લાઇટના વાયરો ને અમારે ઇમિજિએટલી લાઇટે બંધ કરાવી પડે. અત્યાર સુધી હજી 5 વાગ્યા લાઇટે નથી આવી. ભચાઉ તાલુકાના વાંઢિયા નજીક આવેલ અજંતા કંપનીના માલિક સામે પાણી ચોરીની ફરિયાદ કરાઈ છે. લાકડિયા પોલીસ મથક તપાસ ચલાવી રહી છે. ભચાઉ તાલુકાના વાંઢિયા પાસે આવેલ અજંતા મેન્યુફેક્ચરિંગ કંપનીના માલિક ભાવેશ શેઠ રહે મોરબીની માલિકીની કંપનીમાં તારીખ 4/1/2015 ના સાંજે 6:19 ચેકિંગ કરાતા જેમાં મીટર ડાયલ અને પાવર વગરનું મીટર માલુમ પડેલ તેથી ગુજરાત વોટર ઇન્ફ્રાસ્ટ્રક્ચર લિમિટેડના અંજારના સિનિયર મેનેજર છગનભાઈ બેચરભાઈ ઝાલાની ફરિયાદને આધારે લાકડિયા પોલીસ સ્ટેશન દ્વારા કંપનીના માલિક સામે આઈપીસીની કલમ 379 તથા 430ની કલમ 3 હેઠળ ગુનો નોંધી કાર્યવાહી કરી છે. આ બાબતે સિનિયર મેનેજર ઝાલાને પૂછતા તેમણે જણાવ્યું કે ઝાલા સાહેબ બોલે છે. અચ્છા, GWIL બરાબર ને સાહેબ? હું માસાપુરા ન્યૂઝ ચેનલ માંથી ભુજ થી બોલું છું. હા સાહેબ, પાણી જે જનતા ક્લોકમાં પાણીની પાઇપલાઇન લઈ ગઈ, કરોડો લીટરની અત્યાર સુધી અબજો લીટરની પાણીની ચોરી કરી, એ પકડાણી કે નહીં? બરાબર ને, પકડાઈ ને? અચ્છા, તો હવે શું પગલા લીધા એને? નિયમ મુજબ આપણે FIR દાખલ કરી દીધી છે. એ તો ડિસ્કનેક્ટ કરી નાખ્યું ને? ડિસ્કનેક્ટ કર્યું. અને આ ક્યાંથી લે છે સાહેબ પાણી આવી રીતે ચોરીને? હા, એ તો આપણે એમાં કોઈ જજ ન કરી શકીએ, કારણ કે આ લોકો તો આપણે શું છે કે મોસ્ટલી દિવસે ઓફિસ ટાઈમે બધું છે, રેગ્યુલર આમ રૂટીન કુકિંગ હાલતું હોય. આ લોકો રવિવાર જાણીને કે પછી કોઈ રાત્રે આવું કરતા હોય એવું બને એમ. સમગ્ર બાબતે WIL ના જનરલ મેનેજર રવિ સોલંકી ને પૂછતા જણાવેલ કે કાર્યવાહી તો આપડે પછી તો જે કાયદા પ્રમાણે હશે થશે, એનો પ્રશ્ન નથી. પણ અત્યારે હાલ તો હું કોમ્યુનિકેશન માં છું, એ લોકો ને હું વાઇબ્રન્ટ માં પડ્યા છે એટલું બધું છે. અચ્છા, બીજું સાહેબ કે તમારા ઉપર રાજકીય દબાણ છે કે આના ઉપર પગલાં ન લેવા, એ વાત સાચી છે સાહેબ? ના ના, કોઈ કોઈ પ્રશ્ન નથી એવો, એવો કોઈ પ્રશ્ન નથી. એટલે એ વાતમાં કોઈ તથ્ય નથી? હા, મારી પર જ હોય બસ, બીજું કઈ નહીં, બીજા કોઈના ઉપર ખબર નથી. અચ્છા અચ્છા, ધન્યવાદ. હવે આગળ સ્ટ્રોંગ કાર્યવાહી કરશું. અને બીજા પણ કારખાનાઓ ચોરી કરે છે એવું વાત પણ બહાર આવી છે, તો એના ઉપર પણ તપાસ કરાવશો? હા, તમે લોકો હું આ બધું ફેબ્રિકેટ કરવા માંગો, ભલામણો જરા સારું પોઝિટિવ પત્રકાર રાખો યાર. હા તો ક્વોલિટી છે સાહેબ, અમારે અમારે લોકોને પીવા પાણી નથી મળતું ને, મફતમાં કરોડો ગેલન પાણી ખેંચે સાહેબ. હવે અમે નહીં ધ્યાન સમાજમાં, આપણે એમાં છે ને કાયદાકીય રીતે જે પણ કરવું પડે એ આપણે કરશું. તો દર્શક મિત્રો, આ હતા ત્યાં સુધીના કચ્છ ટીવી સમાચાર. ફરી મળીશું નવા સમાચારો સાથે. ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.